Biochem T and D, failure to thrive, hypotonia, decreased muscle mass, metabolic acidosis છે. તો શું લેક્ટેટ પાયરુવેટ એલેનિન વધી ગયું હોય, એલેનિન પાયરુવેટ લેક્ટેટ વધી ગયું હોય, પીડીએચની ડેફિશિયન્સી ના લીધે પાયરુવેટ લેક્ટેટ વધી જાય. ઓકે, તો પાયરુવેટ ડિહાઇડ્રોજિનેસ. બીજું શું છે, ઓરોટિક એસિડોરિયા હોય ને અને ઇન્ક્રીઝ અમોનિયા હોય ને તો ઓટીસી ડેફિશિયન્સી. મેગેલો હોય તો યુએમપી સિન્થેસ. તો મેગેલો આપેલું હોય તો યુરિડીન આપશું. કુલ લેઝી વેમ્પાયર. ઓકે, કુલ લેઝી વેમ્પાયર તો કાયલોમાઇક્રોન, એલડીએલ, વીએલડીએલ, એચડીએલ આ કુલ લેઝી વેમ્પાયર. ઓકે, લેઝી વેમ્પાયર. ઓકે, યાદ રાખ, કુલ લેઝી વેમ્પાયર, લવ એન્ડ હેટ, ફ્રી ફેટી. ઓકે, લવ એન્ડ હેટ. કયું હોય હાયર ઇન મેલ પેલ્વિસ? તો ઓસા હાયર હોય. ઓસા ઇઝ હાયર ઇન આરે ચિલોટિક લાઇન ઇન્ડેક્સ. ઓકે, સેક્રલ બેકલ કાંઈ નહીં. ઓસા હારે ચિલોટિક લાઇન, ચિલ્લાઓ. સેક્રલ પાર્ટ બાય પેલ્વિક પાર્ટ ઇન્ટુ 100. પછી આ આવી રીતે વિક્ટરી હોય, નોન કોમ્પિટિટિવ. ઓકે, પછી શું હોય કે એન્ઝાઇમની વેલ્યુ 1/3 કરી દીધી તો કેટલા, હાઉ વુડ લોંગ ઇટ ટેક ટુ પ્રોડ્યુસ ધ સેમ અમાઉન્ટ? ઓકે, તો 1/3 કરી દીધી તો આમાં ઇન્ટુ 3 કરી દેવાનું. 27 મિનિટ 9 હતી તો 3 કરી દી 27 મિનિટ. ઓકે, ગેસ્ટ્રિક લાવજ કેમાં કોન્ટ્રાઇન્ડિકેટેડ? કેરોસીનમાં કોન્ટ્રાઇન્ડિકેટેડ. બાકી કેમાં? તો કોરોસિવ, કન્વર્જન્ટ, કોમેટોસ, કેરોસીન, કાર્બોલિકમાં આપીએ. ઓકે, હાઇપોથર્મિયા, કોમ્પ્રોમાઇઝ, અનપ્રોટેક્ટેડ એરવે. ઓકે, પછી એ વિચ જીન ઇઝ બિંગ ટ્રાન્સફર્ડ ઇન ધ કલ્ચર ઓફ ધ આઇસોલેટેડ સેલ? ઓકે, કયું જીન ટ્રાન્સક્રાઇબ થાય? બેસ્ટ મેથડ ટુ ડે જીન ઇઝ બિંગ ટ્રાન્સક્રાઇબ. જીન એટલે આરએનએમાં વાત થાય. ઓકે, તો નોર્ધન આરએનએ, સાઉથર્ન ડોસા, વેસ્ટર્ન પ્રોટીન. તો નોર્ધન થઈ ગયું. ઓકે, કાર્ડિયક ફેલિયરે અને કયો એન્ઝાઇમ ઇનિબિટેડ થશે? તો બેરી વાળું છે, ક્રોનિક એલ્કોહોલિક છે પેશન્ટ, એટલે બી એપ્ટ. ઓકે, તો એ ફોર આલ્ફા કીટો ડિહાઇડ્રોજનેસ. ઓકે, વોટ કોમ્બિનેશન ઓફ પરમનન્ટ એન્ડ ટેમ્પરરી ટીથ? ઓકે, એટ અરાઉન્ડ 9 year of age. તો 6 થી 11 હોય, મિક્સ્ડ હોય તો ફોર્મ્યુલા શું? એજ માઇનસ શું છે? દેટ ઇઝ એજ માઇનસ 5 into 4. એજ માઇનસ 5 into 4. ઓકે, તો 9 year 9 - 5 કરી ઇન્ટુ 4 કરી દઈએ એટલે ચોખ્ખો 16 થઈ ગયા. તો 16 કયા પરમનન્ટ? તો વૈધા ટોટલ 24 હોય તો 8 ટેમ્પરરી. ઓકે, એક્યુરેટલી ડિસ્ક્રાઇબ ધ કી આસ્પેક્ટ ઓફ ધ એક્ટિવ સાઇટ. તો એક્ટિવ સાઇટનું શું બતાવે? તો એ શું હોય? બહુ નાનો પોર્શન હોય. ઓકે, અને આ બાઇન્ડ વિથ ધ સબસ્ટ્રેક્ટ બાય કોવેલેન્ટ બોન્ડ. ઓકે, કોવેલેન્ટ બોન્ડ બાઇન્ડ હશે પણ આ શું? ઇટ ફોર્મ્સ હાફ ઓફ ધ પોર્શન. હાફ ના હોય, એકદમ નાનો હોય. ઓકે, પછી યુઝ્યુઅલી ક્લેફ્ટ ઓર it is not usually cleft or. Okay, usually cleft હોય. Okay, and bind to substrate at the independent of the element of the specific. It is dependent. Okay, dependent of the specific. Loss of function mutation that lead to accumulation of misfolded protein. તો accumulation of misfolded protein હોય અને loss of function mutation તો કયું? તો ubiquitination. ઓકે, તો આમાં દેખાય ટેન્ડન ઝેન્થોમા છે અને એમાં which of the following most, અને એમાં ખબર હોય કે હાઇપરકોલે પેલા કાયલો પછી કોલેસ્ટ્રોલોમ, તો ફેમિલી હાઇપરકોલેસ્ટ્રોલેમિયા. ઓકે, ચિલોસ્કોપી તો લિપ પ્રિન્ટમાં કે. ઓકે, પછી આ શું છે કે 2 month old બેબી છે, કાર્ડિયોમેગેલી હોય, આપણે એક જ વિચારીએ પોમ્પે અને બીજું વિચારીએ બેરી. તો આમાં શું? ઇમ્પેર્ડ કાર્બોહાઇડ્રેટ મેટાબોલિઝમ અને ડિક્રીઝ ગ્લુટાથાયોન ટ્રાન્સકીટોલેસ કીધું. B1 બેરી. તો બેરી શું હોય? ઓકે, વિચ વિથ ધ ફોલોઈંગ એડિશનલ એડ ટુ ઇમ્પેર્ડ એક્ટિવિટી. ઓકે, ઇમ્પેર્ડ એક્ટિવિટી તો આમાં કઈ હશે? આ પાયરુવેટ ડિહાઇડ્રોજિનેસ. ઓકે, આલ્ફા આપ્યું હોય પણ એ નથી. ઓકે, આમ પાયરુવેટ ડિહાઇડ્રોજિનેસ હશે, પીડીએચ. કારણ કે લેક્ટેટ વધી ગયું હોય તો કન્વર્ઝન નહીં થાય, તો લેક્ટેટ વધી જશે, પાયરુવેટ એલેનિન બધું વધી જશે. કંઈ કેટાલેટિક એફિશિયન્સી વાત કરીએ તો કે કિટ બાય કે એમ આર્યો જો. ઓકે, મેગ્નોટન રૂલ હોય એમાંથી કયું નથી ટ્રુ, એટલે મતલબ કયું ફોલ્સ છે? ઓકે, કયું ફોલ્સ છે? ઓકે, લ્યુસિડમાં ક્રાઇમ કરશે તો રિસ્પોન્સિબલ યસ. ઓકે, પર્સન ઇઝ નોટ ક્રિમિનલ રિસ્પોન્સિબલ. ઓકે, એને જો મેન્ટલ ડિઝીઝ હોય તો એ સાચું છે. પછી ઇન્ટોક્સિકેશન કરશે અને કંઈક ક્રાઇમ કરશે તો એ નોટ રિસ્પોન્સિબલ, એટલે મતલબ એ એક્સક્યુઝ અગેન્સ્ટ ક્રિમિનલ. દેટ ઇઝ રોંગ. ઓકે, દેટ ઇઝ રોંગ. અને પર્સન અંડર ઇન્સેન્ટ ડિલ્યુઝન ઇઝ જસ્ટ થ્રુ ધ ડિલ્યુઝન ફેક્ટ્સ વર રિયલ. ઓકે, આ સાચું. પછી કયું? નોટ એસોસિએટેડ વિથ ધ પોસ્ટ પીટીએમઆરએ કયું? તો મિથાઇલેશન, એન્ડોન્યુક્લિયસ ક્લીવેજ અને કેપિંગ એસોસિએટેડ હશે. જે કો અને પોસ્ટ ટ્રાન્સલેશન થઈ જાય, ગ્લાયકોસાઇલેશન કાંઈ નહીં. ઓકે, પછી આમાં શું છે? એંગ્યુલર સ્ટોમેટાઇટિસ છે, સેબોરિક ડર્મેટાઇટિસ છે, B2 ડેફિશિયન્સી છે, B2. તો કયું? રાઇબોફ્લાવિન સ્ટેટસ માટે તો બીમાં રાઇબોગ્લુ, ગ્લુટાથાયોન રિડક્ટેસ. ઓકે, ગ્લુટાથાયોન રિડક્ટેસ યાદ રાખજો, રિડક્ટેસ. ઓકે, ડ્રાય ડ્રાઉનિંગ માટે હોય તો એમાં આપણે લેઝિરિયમ સ્પાઝમ ઇઝ ધ કોઝ. ઓકે, લાઇકલી કોઝ કઈ હોય? ડ્રાયમાં લેરિન્જિયલ સ્પાઝમ. ઓકે, હવે એન્ઝાઇમ જોઈ લઈએ. દેટ ઇઝ LDH or LDH for the lactate dehydrogenase is for the zinc. LDH for the zinc, lipase for the calcium, cytochrome copper E, that is copper oxide, and succinate for iron. તો અહીંયા જોવા હોય તો મોલિબ્ડેનમ પ્લસ એન્થાઇડ સલ્ફાઇડ, કોપર તો કોપર ઈ, ટાયરોસિનેસ, સાઇટોક્રોમ સી ઓક્સિડેઝ, લાઇઝેલ ઓક્સિડેઝ, સુપર ઓક્સાઇડ ઇસ્માઇડ, એમાઇનો એસિડ ઓક્સિડેઝ. ઓકે, મેગ્નેશિયમ તો ફોસ્ફો ટ્રાન્સફરેઝ,
કે ઇનોલેસ ગ્લુકોઝ 6 ફોસ્ફેટેઝ અને મ્યુટેઝ. ઓકે, તો મેગ્નેશિયમ માટે ગ્લુકોઝ 6 ફોસ્ફેટેઝ માટે રિક્વાયર્ડ. ઓકે, મ્યુટેઝ, ઇનોલેસ, ફોસ્ફો, ઝિંક ફોર ધ લેક્ટેટ ડિહાઇડ્રોજિનેસ. ઓકે, બાકીના આયરન સક્સિનેટ ડિહાઇડ્રોજિનેસ, કેલ્શિયમ લાઇપેઝ એ પૂછ્યું હતું સક્સિનેટ ડિહાઇડ્રોજિનેસ. ઓકે, અને મેંગેનીઝ ફોર ધ ઇનોલેસ આર્જિનેસ ફોસ્ફો ટ્રાન્સફરન્સ એ બધું. ઓકે, પછી કન્વર્ઝન ઓફ ગ્લુકોઝ 6 ફોસ્ફેટ ટુ રાઇબોલોસ ફોસ્ફેટ, એક એન્ઝાઇમ રિસ્પોન્સિબલ છે અને જો એની ડેફિશિયન્સી થઈ જશે તો કંઈ નહીં થાય. ટૂંકમાં તો NADPH સાયકલ માટે છે અને ડેફિશિયન્સી થઈ જાય, કન્વર્ઝન નેસેસરી છે એના માટે, તો ફેટી એસિડ માટે NADPH નેસેસરી. ઓકે, વિચ ઓફ ધ ફોલોઈંગ લિસ્ટ લાઇકલી ન્યુરોલોજીકલ સિમ્ટમ? તો યાદ હોય તો GFમાં નો મેન્ટલ રિટાર્ડેશન, નો ચેરી રેડ સ્પોટ, તો ગોચર ફેબ્રી, તો ગોચર આવી ગયું. યસ. ગેટલર ટેસ્ટ હોય તો કન્સિડર સિગ્નિફિકન્ટ ઇન સપોર્ટિંગ અ ડાયગ્નોસિસ ઓફ ડ્રાઉનિંગ ધ ડિફરન્સ ક્લોરાઇડ કન્ટેન્ટ બિટવીન ધ રાઇટ એન્ડ લેફ્ટ વેન્ટ્રિકલ. કેટલું હોવું જોઈએ? 25%. ઓકે, 25% હોવું જોઈએ બંને ડિફરન્શિએટ કરવા. કમ્પોઝિશન લેક્ટોઝ છે, ગેલેક્ટોઝ ફ્રક્ટોઝ, ગેલેક્ટોઝ પ્લસ ફ્રક્ટોઝ ઇઝ લેક્ટુલોઝ, ગેલેક્ટોઝ ફ્રક્ટોઝ. ઓકે, હવે આમાં કીધું ચીઝી ઓર્ડર કીધું. યુરેનિક ઓર્ગેનિક એસિડ એનાલિસિસ ઇન્ડિકેટ increase excretion of 3-hydroxybutyric and level of 3-hydroxy-isovaleric acid એનું મોડરેટ લેવલ કીધું છે. ઓકે, તો આઇસોવેલેરિક એસિડ, તો આઇસોવેલેરિક એસિડેમિયા. તો આમાં જોવાનું ઇન્ફેન્ટ, પુઝમલ રેસ્પિરેશન, ડિહાઇડ્રેશન અને યુરિન ચીઝી ઓર્ડર હોય તો આઇસોવેલેમિક એસિડેમિયા. ઓકે, ચીઝી સ્વીટ ફીડી ઓર્ડર. ટાયરોસિનિયા ટાઈપ 1 હોય તેમાં કેબેજ ઓર્ડર હોય, તો ટાઈપ 1 કેબેજ ઓર્ડર. ફિનાઇલ મસ્ટી ઓર્ડર. મેપલ સિરપમાં આપણે ખબર સ્વીટ બન્ટ સુગર. ઓકે, નોટ ચીઝી, સ્વીટ બન્ટ. આમાં કયો હતો? આમાં તો સ્વીટ ફીટ હતો. ઓકે, હવે ઇન્ફેન્ટિસાઇડ હોય એના માટે આપણે સૌથી બેસ્ટ કયું એવું પૂછે ટૂંકમાં, તો પ્લોકેટ ઇઝ બેસ્ટ. યાદ રાખો, પ્લોકેટ ઇઝ ધ બેસ્ટ. વાય પ્લોકેટ ઇઝ ધ બેસ્ટ? કારણ કે પ્લોકેટ ઇઝ પ્રપોર્શન એટલે વેઇટ ઓફ ધ લંગ ટુ ધ વેઇટ ઓફ બોડી. ફોદરે કેટલું ફોલ્ડ થયું એ બતાવે, મેજર લંગ વેઇટ. ઓકે, યાર લંગ વેઇટ એટલે કેટલું ફોલ્ડ એ બતાવશે. રેગેટ રંગ બતાવશે, કલર બતાવશે. અને વ્રેધીનેસ એ કેવું વોચ કરવાનું. ઓકે, વોચ મતલબ ક્રોસ એક્ઝામિનેશન ઓફ ધ લંગ, દેટ ઇઝ વોચિસ. વ્રેધીન વોચિસ. રેગેટ આપણે કલર ચેન્જીસ આફ્ટર બ્રીધિંગ. ઓકે, બેઝનું કલર ચેન્જ છે એટલે રંગ જોઈશું. કલર ચેન્જીસ આફ્ટર બ્રીધિંગ. પ્લોકેટ તો પ્રોપોર્શન બેસ્ટ. હવે હમણાં કાર્ડિયોમેગલી, હમણાં જ કીધું કાર્ડિયોમેગલી એન્લાઇઝોઝમ કયું છે? આ ધીસ ઇઝ પોમ્પે, અને પોમ્પેમાં આલ્ફા ગ્લુકોસાઇડેઝ. ઓકે, પહેલાં બેરી હવે પોમ્પે જોઈ લઈએ. ઓકે, નેક્સ્ટ કયું? ભાઈ આ શું છે? બેઝડ ઓન ઇમેજ પ્રોવાઈડ. આ ઇમેજ કીધું વિચ પ્રોસેસ, તો આમાં શું થાય? ધીસ ઇઝ ક્લેથરીન મીડિયેટેડ એન્ડોસાઇટોસિસ. LDL નું થાય ક્લેથરીન મીડિયેટેડ એન્ડોસાઇટોસિસ. ઓકે, પછી ડાયટમમાં કયું ઇનકરેક્ટ છે? ઓકે, તો ડાયટમ યાદ રાખજો કે એલ્ગી હોય, દેટ ઇઝ એલ્ગી. એક્વાટિક યુનિસેલ્યુલર પ્લાન્ટ. ઓકે, પછી શું હોય? એક્સ્ટ્રાસેલ્યુલર કમ્પાઉન્ડ મેગ્નેશિયમ. ના, એ સિલિકાનું બનેલું હોય, સિલિકા. એસિડ ડાયજેશન ટેકનિક યુઝ ટુ એક્સટ્રેક્ટ ડાયટમ. યસ. અને પ્રેઝન્સ ઓફ ડાયટમ ઇન ધ ફેમોરલ બોન નેરો ઇઝ ઇન્ડિકેશન ઓફ એન્ટીમોટર ઇનહેલેશન ઓફ વોટર. યસ, કરેક્ટ. ઓકે, પછી વાત કરીએ નોન કિટોટિક હાઇપરગ્લાઇસેમિયા. તો એમાં ગ્લાયસિન ક્લેવેજ સિસ્ટમ. ઓકે, ગ્લાયસિન ક્લેવેજ સિસ્ટમ. કેનેવેન ડિઝીઝ હશે, કેનેવેન ડિઝીઝ, તો એમાં N એસ્પાર્ટેટ એસાઇટિલેઝ, અને કેનેવેન કહે તો N એસ્પાર્ટેટ એસાઇટિલેઝ. સિસ્ટેથાયોનુરિયા, એમાં તો સિસ્ટેથાયોનેસ, એ તો પૂછે છે 3માં D એક જ હતું, એથી ખબર પડી જાય. પણ મેપલ સિરપ યુરિન ડિઝીઝ, દેટ ઇઝ બ્રાન્ચ એન્ડ કીટો એસિડ ડીકાર્બોક્સિલેઝ. એ તો આ બંને તો આવડતા છે, પણ કેનેવેન નહીં આવડતું, એને સ્પેસિટાઇલેઝ. અને નોન કિટોટિક હાઇપરગ્લાઇસેમિયા, ગ્લાયસિન ક્લેવેજ સિસ્ટમ. ગ્લાયસિન કેડેવરિકમાં ઓલ કરેક્ટ એક્સેપ્ટ એમાં જોવા મળશે. સુસાઇડલ ફાયર રાઉન્ડ હોય તો એમાંય જોવા મળશે, ડ્રાઉનિંગમાં જોવા મળે, ઇલેક્ટ્રોકોશન હોય તો પકડી વસે જોવા મળે, પણ ટ્રોમેટિક એક્સફિક્સિયામાં નહીં. ઓકે, ટ્રોમેટિક છે નહીં. ઓકે, મોસ્ટ રેઝિસ્ટન્ટ ટુ ડિનેચરેશન કયો બોન્ડ કઈ રેઝિસ્ટન્ટ છે? તો પેપ્ટાઇડ ઇઝ પ્રાઇમરી પ્રોટીનમાં હોય, એમાં પેપ્ટાઇડ એ મોસ્ટ રેઝિસ્ટન્સ. ઓકે, ફ્લેઇંગ એટલે એવર્જ, યાદ રાખો, ફ્લેઇંગ મતલબ એવર્જ્ડ. ઓકે, ઇન્ક્રીઝ સીરમ મિથિયોનિન લેવલ, વિચ ઓફ ધ એમિનો એસિડ મોસ્ટ લાઇકલી ઇઝેન્શિયલ. આ ફ્રિકવેન્ટલી આસ્ક ક્વેશ્ચન છે, કયું ઇઝેન્શિયલ? તો હોમોસિસ્ટિન્યુરિયા વાળો કેસ છે, અને હોમોસિસ્ટિન્યુરિયા યાદ હોય તો એમાં અહીંયા જોઈએ કે હોમોસિસ્ટિન્યુરિયા હોય ને સિસ્ટાથાયોન સિન્થેસ તે B6માં સિસ્ટીન બને. જો આની ડેફિશિયન્સી થાય સિસ્ટીન નહીં બને. ઓકે, સિસ્ટીન નહીં બને તો આપણે સિસ્ટીન ઇઝ ધ મોસ્ટ એસેન્શિયલ છે. ઓકે, સિસ્ટીન દેવાનું. ઓકે, પછી શું છે કે ટેસ્ટ ચેન્જ બ્લેક ઇન ધ કલર. ઓકે, ગીવ બ્રાઉન બ્લેક થઈ જાય, અને યુરિન પિગમેન્ટ આવું પિનના નોઝીના આપેલું હોય, દેટ ઇઝ એલ્કેપ્ટોનોરિયા, બ્લેક રિલેટેડ બ્લેક યુરિન, એ જ વિચારવાનું. ઓકે, ચાઇલ્ડ સેક્સ્યુઅલ એબ્યુઝ છે, પોક્સો એટ છે, તો શું ઇનકરેક્ટ છે? પોક્સો રિલેટેડ. એજ ઓફ ધ સ્ટુડ 18, યસ 18 હોવી જોઈએ. ઓકે, આ મેલ ડોક્ટર પ્રેઝન્સ ઓફ લેડી અટેન્ડન્ટ, યસ અલાઉડ. પછી એક્ટ વોઝ 2000માં પાસ થયો, અને વિક્ટીમ ગીવ કન્સેન્ટ અબાઉ 12, નો 12 નહીં 18. ઓકે, 18 પરમિશન કન્સેન્ટ 18. ઓકે, ધ ફિટસ ઇઝ ગ્રેટર રિસ્ક ઓફ ડેવલપિંગ વિચ ઓફ ધ ફોલોઈંગ કન્ડિશન. ઓકે, તો આ જોઈએ તો 21 દેખાય, દેટ ઇઝ ડાઉન સિન્ડ્રોમ. ઓકે, 21 દેટ ઇઝ ડાઉન સિન્ડ્રોમ. તો ડાઉન સિન્ડ્રોમ હોય તો એની કઈ રિસ્ક વધારે? ઓકે, તો ડાઉનમાં યાદ રાખજો ALL અને AML વધે. AML M7. ઓકે, M7 ALL.
એપ્લાસ્ટિક એનેમિયા નહીં, શ્રીલ ક્રાઇ નહીં, એ જોવા મળશે ક્રાઇડુચેટ, શ્રીલ ક્રાઇડુચેટમાં. ઓકે, CML તો આપણે ઓલું ફિલ્ડેલ્ફિયા 922. ઓકે, ઇન ધ સ્ટડી ઓફ એપેટાઇટ રેગ્યુલેશન. ઓકે, એપેટાઇટ રેગ્યુલેશન, વિચ ઓફ ધ ફોલોઈંગ પેપ્ટાઇડ ઇઝ નોન ટુ ઇન્ક્રીઝ એપેટાઇટ. ઓકે, કયું એવું છે દેટ ઇઝ નોન ટુ ઇન્ક્રીઝ ધ એપેટાઇટ? that is neuropeptide Y. Okay, neuropeptide Y is known to increase the neuropeptide Y is known to increase the appetite. Okay, બાકીના બધા હશે કે લેપ્ટિન છે, લેપ્ટિન એપેટાઇટ સપ્રેસર છે, GLP-1 ઇઝ ઇન્ક્રેટિન રિડ્યુસ ધ એપેટાઇટ, સેરોટોનિન એપેટાઇટ સપ્રેસેન્ટ, અને નેપ્રોપેપ્ટાઇડ વાય રાખ્યું યમી એટલે ભૂખ લાગી, ન્યુરોપેપ્ટાઇડ વાય યમી મતલબ ભૂખ લાગી એટલે સ્ટિમ્યુલેટ. ઓકે, આ દેખાય ફેશિયલ ઇન્જરી, દેટ ઇઝ વિન્ડશીલ્ડ ગ્લાસ ઇન્જરી, આ દેખાય ધીસ ઇઝ ફેશિયલ ઇન્જરી, વિન્ડશીલ્ડ ગ્લાસમાં થાય. ઓકે, પછી ફિનાઇલ ક્યુરેટરી ગોલ્ડ સ્ટાન્ડર્ડ કહીએ તો ટેન્ડનમાં સ્પેક્ટ્રોસ્કોપી. ઓકે, પછી આ કહીએ કે આપણે એ અકાઉન્ટ ધ એન્ટ્રી ઓફ વુન્ડ વિથ બુલેટ. ઓકે, આમાં જોઈએ તો જે આ ટેટુઇંગ છે શેના લીધે થશે, તો ધીસ ઇઝ અનબર્ન ગન પાવડરના લીધે, અનબર્ન ગન પાવડરના લીધે. ઓકે, સ્મોક તો બ્લેક નહીં કરશે. ઓકે, તો સેલેનોસિસ્ટીન એમાં કયો એન્ઝાઇમ નોન ટુ કન્ટેન ધ એમિનો એસિડ સેલિનોસિસ્ટીન, તો સેલેનોસિસ્ટીન કરશે ગ્લુટાથાયોન પેરોક્સિડેઝ. આપેલું ગ્લુટાથાયોન પેરોક્સિડેઝ, યસ. ઓકે, રિડક્ટર જે આપેલું પણ નહીં, પણ ગ્લુટાથાયોન પેરોક્સિડેઝ. ડિસ્ટન્સ કેટલું હશે, તો આપણે આ જોઈએ, આ શોર્ટગન વાળી વાત છે તો કોન્ટેક એ ક્લોઝ નિયર ઇન્ટરમીડિયેટ ડિસ્ટન્સ, તો ક્લોઝ હોય તો લેસ દેન 1 મીટર, અને એમાં આવતું આવું કેમાં દેખાશે, તો આપણે રેટોલ પ્લસ ડિસ્પર્ઝન અને ખાલી કમ્પ્લીટ ડિસ્પર્ઝન, પાર્શિયલ કમ્પ્લીટ રેટોલ. તો આમાં પાર્શિયલ, ધીસ ઇઝ પાર્શિયલ. ઓકે, તો કેટલું હોય 1 to 2, 2 to 4, મોર દેન 4, તો 2 to 4, ધીસ ઇઝ 2 to 4. ઓકે, પછી આમાં શું કીધું કે પ્રોગ્રેસિવ મસલ વીકનેસ है, ન્યુમરસ રિસેન્ટ ફોલ है, ક્રિએટિન કાઇનેઝ વધેરું એન્ડ ડિફેક્ટિવ ડ્યુ ટુ લોસ ઓફ 508 અમાઇનો એસિડ રેસિડ્યુ. ઓકે, તો ડ્યુસ્કેને મસ્ક્યુલર ડિસ્ટ્રોફી દેખાય, તો કયું પ્રોટીન જીન મ્યુટેશન થઈ ગયું હશે. ઓકે, તો આમાં જે URR UAG આ દેખાય, તો આ તો પણ સ્ટોપ કોડોને એટલે UCA UGA. ઓકે, UCA UGA. ઓકે, UCA UGA. ઓકે, which of the following statement isoelectric is incorrect? Okay, isoelectric pH વાળું ઇનકરેક્ટ કયું હોય, હમણાં પૂછાણો હતો ક્વેશ્ચન. તો મોલેક્યુલર કેરીઝ નો નેટ ચાર્જ. ઓકે, નો નેટ ચાર્જ. ઓકે, સ્ટેબિલિટી એન્ડ બફરિંગ કેપેસિટી વિલ બી મેક્સિમમ. ઓકે, નો, ધીસ ઇઝ નોટ મેક્સિમમ. સ્ટેબિલિટી, સોલ્યુબિલિટી એન્ડ બફરિંગ કેપેસિટી મિનિમમ હશે આઇસોઇલેક્ટ્રિક પીએચમાં, મેક્સિમમ એટ પીકે. આઇસોઇલેક્ટ્રિક પીએચ માટે કયું સાચું છે, તો કયું ખોટું છે, આપેલું જ ખોટું. ઓકે, ધ બફરિંગ કેપેસિટી ઓફ પ્લાઝ્મા પ્રોટીન એન્ડ મેઇનલી ડ્યુ ટુ હિસ્ટિડિન રેસિડ્યુ. ઓકે, પ્લાઝ્મા પ્રોટીનનું જે બફરિંગ કેપેસિટી હશે હિસ્ટિડિનના, દેર ઇઝ નો મોબિલિટી ઇન ઇલેક્ટ્રિક ફિલ્ડ, ઇલેક્ટ્રિક ફિલ્ડમાં કાંઈ મોબિલિટી નહીં હોય. ઓકે, સેફ કિટને શું છે ફૂલ ફોર્મ, પહેલાં સેક્સ્યુઅલ અસોલ્ટ ફોરેન્સિક એવિડન્સ કિટ, સેક્સ્યુઅલ અસોલ્ટ ફોરેન્સિક એવિડન્સ કિટ, સેફ કિટ. ઓકે, એમાં શું શું છે જોઈ લઈએ, સિરિંજ હશે. ઓકે, પછી અનવેક્સ્ડ ડેન્ટલ ફ્લોસ છે, વેક્યુટેનર્સ, ડિસ્પોઝેબલ ગ્લવ, પ્લાસ્ટિક બેગ એ, સ્ટીરાઇલ સ્વાબ એ, સીલ એન્ડ લેબલ એવરી આઇટમ, એન્વેલપ ફોર હેર. ઓકે, હેર માટે એન્વેલપ છે, સીલ એન્ડ લેબલ એવરી આઇટમ. ઓકે, સેક્સ્યુઅલ અસોલ્ટ ઇન્સિડન્સ ફોર્મ એન્ડ ઓથરાઇઝેશન ફોર કલેક્શન ઓફ એવિડન્સ, એન્વેલપ કન્ટેનિંગ ઇન્સ્ટ્રક્શન આર પ્રિન્ટેડ ઓન બેગ. પછી પેપર સીટ પ્લેસ્ડ અંડર વિક્ટિમ ટુ કેચ ધ એક્સ્ટ્રાનિયસ મટીરિયલ્સ. ઓકે, ને ગ્લાસ સ્લાઇડ. ઓકે, ગ્લાસ સ્લાઇડ વિથ પ્લાસ્ટિક કેસી સેલ ફ્રોમ સ્વાબ આર સ્મિયર્ડ ઇન ટુ સ્લાઇડ. ઓકે, પછી યાદ કરીએ કે રોલ ઓફ ડિફરન્ટ અમીનો એસિડ ઇન વુન્ડ હીલિંગ. Dermatology research is studying the role of different amino acid in wound healing. Which of the following amino is most likely found in highest quantity of this protein? Okay. Which you see culture dermal fibroid dementia after several fibroblasts being synthesized assembled into triple helical structure. अच्छा, ट्रिपल में कયું हेलिक्स है, तो dermal fibroblast synthesizing a triple helix protein. Okay, and every third residue in triple helix is glycine. Okay, due to its small size. Okay, તો સ્મોલ સાઇઝના લીધે ટ્રિપલ હેલિકલ સ્ટ્રક્ચર હશે એ કયું હશે, એ ગ્લાયસિન હશે. ઓકે, ડર્મલ ફાઇબર સિન્થેસાઇઝિંગ ધ ટ્રિપલ હેલિક્સ પ્રોટીન અને એવરી થર્ડ રેસિડ્યુ ઇન ધ ટ્રિપલ હેલિક્સ ઇઝ ગ્લાયસિન ડ્યુ ટુ સ્મોલ સાઇઝ. ઓકે, એલેનિન ઇઝ સ્મોલ, નોટ ક્રિટિકલ. સિસ્ટીન વાત કરીએ તો ઇમ્પોર્ટન્ટ ઇન કેરેટિન, નોટ ઇન કોલેજન, અને લ્યુસીન નોટ મેજર ઇન કોલેજન. વોટ ઇઝ ધ કેલોરિક વેલ્યુ પર ગ્રામ પર ફેટ, તો ફેટમાં કેટલી હોય, ફેટ મતલબ જાડિયા 9 કિલો. ઓકે, ફેટ જાડિયા 9 કિલો કેલ પર ગ્રામ, યાદ રાખો, જાડિયા 9 કિલો કેલ પર પેજ. ઓકે, પછી 4 પ્રોટીન કાર્બ 4 કિલો કેલ પર ગ્રામ, 4 કિલો કેલ ગ્રામ, એલ્કોહોલમાં 7 કિલો કેલ પર ગ્રામ. ઓકે, તો પ્રોટીન ફેટ ઇઝ જાડિયામાં 9 કિલો કેલ, બાકી પ્રોટીન ફેટ 4. આ કયું છે વિક્ટિમેટ, ઇન્ડિકેટ શું કરે આ વિક્ટિમેટ, ધીસ હીટ રપ્ચર. ઓકે, which of the amino acid can be converted into an intermediate that play a role in both citric acid and urea, aspartate and fumarate. Okay, thank you, we are done.